Gaurav, Yes, sir. what is array? Array is nothing but a collection of like data types values. Like data type values. હજી થોડું એડ કરવું હોય તો કરી શકાય અંદર કે which are stored in consecutive memory locations. નજીક નજીક જ સ્ટોર થાય. આ A0 A1 સળંગ જ આવે. A0 અહીંયા હોય ને A1 અહીંયા હોય એવું ના હોય મેમરીમાં. સમજાઈ ગયું બધાને? which are stored Yes, in sir. consecutive or adjacent. બંનેનો મતલબ એક જ છે, consecutive or adjacent memory locations, આજુબાજુમાં જ. તો આ રીતે હું એરે ડિક્લેર કરું તો આની અંદર 10 વેલ્યુ સ્ટોર કરી શકું. ફાયદો એ થાય કે મારે 10 વેલ્યુ સ્ટોર કરવી છે તો બધાને હું એક જ નામથી રિફર કરી શકું. મારે 10 વેરિયેબલ યાદ રાખવાની જરૂર પડે નહીં. પહેલી વેરિયેબલ છે તો એને રિફર કરવો હોય તો A0 થી થઈ શકે, બીજાને A1 થી, ત્રીજાને A2 થી, ચોથાને A3 થી અને પાંચમાને A4 થી. સ્ટાર્ટ ક્યાંથી થાય છે? 0 થી થાય છે. એટલે એની લિમિટ હોય, એની લિમિટ છે, એનાથી એક વેલ્યુ ઓછી. અહીંયા હંમેશા ઇન્ટીજર કોન્સ્ટન્ટ જ આવશે. ઇટ કેનોટ બી ફ્લોટ વેલ્યુ, ઇટ કેનોટ બી એક્સપ્રેશન, બીજું કંઈ ના હોઈ શકે, અથવા વેરિયેબલ પણ ના હોઈ શકે. એક્સપ્રેશન મીન્સ વેરિયેબલ, બીજી કોઈ એક્સપ્રેશન પ્લસ માઇનસ ઓપરેટર સાથે કોન્ટેક્ટ થયેલા ઓપરાન્ડ હોય એવું પણ ન હોઈ શકે. ઇટ શુડ બી કોન્સ્ટન્ટ વેલ્યુ ઓનલી. એટલે એરેની લિમિટ આપણે પહેલેથી જ ફિક્સ કરી દેવી પડે છે. કેટલી વેલ્યુ સ્ટોર થશે એમાં? 10. બી ની અંદર 10, સી ની અંદર 20. આ 5 વેલ્યુ છે, આ 4 વેલ્યુ હવે હું અહીંયા સ્ટોર કરું છું. બે વેલ્યુ કમ્પેર કરીએ આપણે પહેલાં મર્જ પ્રોગ્રામ માટે. તો જે નાની વેલ્યુ છે આપણે ક્યાં સ્ટોર કરી? સીમાં સ્ટોર કરી. તો જે નાની હતી એ સાઈડ આપણે ઇન્ક્રીમેન્ટ કરશું. અહીંયા આવી જશું 25 પર, અહીંયા છે 5 પર. નાવ વિલ કમ્પેર 5 એન્ડ 25. નાવ વિલ કમ્પેર 5 એન્ડ 25. મેં અહીંયા બંને એરે ઓર્ડર્ડમાં જ લીધી છે. ઇફ ઇટ ઇઝ અનઓર્ડર્ડ યુ શુડ ઓર્ડર ઇટ એન્ડ ધેન યુ શુડ મર્જ ઇટ. અને ઓર્ડર કરો તો બંને આઈધર એસેન્ડિંગ અથવા બંને આઈધર ડિસેન્ડિંગમાં હોવી જોઈએ. Now I will compare A0 and B1. Which one is smaller? A0. તો A0 અહીંયા અને ઇન્ક્રીમેન્ટ કેવું થશે? એ એરેમાં થશે એટલે આવી જશે A1 પર. Now I will compare A1 and B1. Which one is smaller? A1 is smaller. તો A1 અહીંયા આવી જશે. Again A will be incremented. It will go to A2. A2 and B1. B1 will be shifted to C and it will be incremented to B2. Now it will be compared with A array. 48, so 48 આવશે. Then 56 and 66, it will store 56. Then 65 and 66. જે પણ વેલ્યુ એરેમાંથી શિફ્ટ થાય સીમાં એનો ઇન્ડેક્સ ઇન્ક્રીમેન્ટ થાય. ઇન્ડેક્સ એટલે આ અંદર જે લખેલું છે એને આપણે ઇન્ડેક્સ કહીએ છીએ. ઇટ કેન બી, આ ઇન્ડેક્સ કોન્સ્ટન્ટ ઇન્ટીજર કોન્સ્ટન્ટ હોય એવું જરૂરી નથી. ઇટ કેન બી અ વેરિયેબલ, ઇટ કેન બી એન એક્સપ્રેશન, કંઈ પણ હોઈ શકે. બરાબર? ઇટ કેન બી એની વેલિડ એક્સપ્રેશન ઓર ઇટ કેન બી અ કોન્સ્ટન્ટ વેલ્યુ ઓલ્સો. તો આ વેલ્યુ ઇન્ક્રીમેન્ટ થતી જશે, એનો ઇન્ડેક્સ ઇન્ક્રીમેન્ટ થશે. અહીંયા 65, દેન કમ્સ 66. કમ્પેર કરતાં કરતાં જે છે, હવે અહીંયા બધું પતી ગયું ને, તો હવે અહીંયા જે બાકી છે એ નાખી દેવાનું ને, પછી અહીંયા ક્યાંય કમ્પેર કરવાની જરૂર નથી. સમજાઈ ગયું? ધીસ ઇઝ હાઉ વી સ્ટોર્ટ ટુ એરેઝ. સમજાઈ ગયું? આ કોઈ ડાઉટ છે આમાં? String or character arrays, which was left out in our last unit. બરાબર? What is string? String is nothing but collection of characters. String is nothing but collection of characters. Anything enclosed within double quote. Anything enclosed કહીએ છીએ એટલે એની અંદર ફિટ કરેલું હોય, બે ડબલ કોટની અંદર ફિટ કરેલું હોય એને આપણે શું કહીએ છીએ? સ્ટ્રિંગ કહીએ છીએ. સેમિકોલોન નહીં આવે હો. Anything enclosed within double quote is known as string. String constant is a one dimensional array. This is string constant, correct? A fixed value છે ને કવિતા, is a one dimension array of characters terminated by null character. Terminated by null character. What is null character? This is your null character which is not visible. Which is not visible. Internally it is storing this only. એ આ જ રીતે સ્ટોર કરે છે. નેમમાં તમે જોયું એને કેવી રીતે સ્ટોર કર્યું છે? This is how we initialize character arrays. જો મારે 2 dimension array અથવા 3 dimension array initialize કર્યું હોય તો કઈ રીતે કરી શકાય? જેટલા ડાયમેન્શન્સ હોય એટલા મારે વેલ્યુઝ આપવી પડે. અહીંયા 4 ડાયમેન્શન છે ને, 2 ડાયમેન્શન છે, સોરી, 4 rows and 2 columns. તો અહીંયા મેં કેટલા આપ્યા છે? 3 rows આપી છે,
એક રો નથી આપી, એક રો મેં ઓછી આપી છે. આઈ કેન ગીવ વન રો મોર. હું અહીંયા એક રો બીજી આપી શકું છું ને, 5,6, બરાબર. તો આઈ કેન ગીવ 4 રોઝ એન્ડ 2 કોલમ્સ બધાની અંદર, અને દરેક રો ને મારે શેમાં ઇન્ક્લોઝ કરવી પડશે? કર્લી બ્રેકેટની અંદર. જેટલા ડાયમેન્શન્સ હોય એટલા સ્ટાર્ટિંગ બ્રેકેટ અને એટલા જ એન્ડિંગ બ્રેકેટ આવે. જેમ કે 3 ડાયમેન્શન છે તો હિયર આઈ હેવ ગોટ ફર્સ્ટ, સેકન્ડ એન્ડ થર્ડ દેખાય છે. પછી ફર્સ્ટ સેકન્ડ ડાયમેન્શન ક્લોઝ થયો, આ ફર્સ્ટ ડાયમેન્શન ક્લોઝ થાય છે અહીંયા દર વખતે. દેખાય છે તમને લોકોને? હા કે ના? Yes, sir. Okay. Same way here also, if I am going to initialize my array with the help of characters, in case of character arrays, what I should do? I should place a curly bracket and I should put each and every character within single quotes, or I can also directly provide a string constant to my array. હું આ રીતે આ સેમ જ છે. હિયર આઈ હેવ નોટ ગિવન ડાયમેન્શન. આ ફિક્સ થઈ ગઈ કે ભાઈ આની અંદર કેટલા કેરેક્ટર આવશે? 1 2 3 4 5 6 અને 7 ને 1 8. આ એરેની અંદર 8 જ કેરેક્ટર આવશે. બટ ઇફ આઈ ઇનિશિયલાઇઝ લાઈક ધીસ ધેન ઓલ્સો ઇટ ઇઝ કેરેક્ટર. હું વિડ્થ આપું છું મારી એરેની સાઇઝ ડિફાઇન કરી મેં કે ભાઈ મેક્સિમમ 10 કેરેક્ટર્સ, અને એની અંદર હું જે કોન્સ્ટન્ટ નાખવા માંગતો એને નાખી શકું. ઇફ ધેર આર મોર દેન 10 કેરેક્ટર્સ ધેન ઇટ વિલ સ્ટોર ઓનલી 10 કેરેક્ટર્સ, અને પછી ઓટોમેટિક 10th કેરેક્ટરમાં નલ કેરેક્ટર સ્ટોર કરી દેશે. જોજો શું કરે છે. I am giving you this as a homework. If I initialize my array with more than the size of the array, then what happens? Whether it stores whole array or it truncates there itself at the max size limit of my array. બરાબર? આ તમારે જોવાનું છે. મને કહેજો શું થાય. કોઈ ડાઉટ છે આમાં? આટલે સુધી જોયું આપણે વોટ ઇઝ સ્ટ્રિંગ એરે ઓર સ્ટ્રિંગ ઓર કેરેક્ટર એરે. વોટ ઇઝ સ્ટ્રિંગ ઓર કેરેક્ટર એરે ખબર પડી? આ ધીસ ઇઝ માય કેરેક્ટર એરે, કરેક્ટ? ખબર પડે છે કે નથી પડતી? અવાજ સંભળાય છે મારો? हाँ सर. Yes, sir. Yes, sir. ઓકે, તો ખબર પડે છે? हाँ सर. Yes, sir. જેને ખબર ના પડતી બોલો જ ખરા. નથી બોલતા એટલે નથી સર ખબર. કમ્પ્લીટ ખબર ના પડી એમાં. હા, મને ખબર જ નહીં, પણ બોલવું જોઈએ ને પહેલા. બોલે એના બોર વેચાય, શરમાવાનું નહીં. સમજ્યા? અહીંયા શીખવા આવ્યા. ઇફ આઈ એમ ટેકિંગ અ ઇફ આઈ વોન્ટ ટુ સ્ટોર વન કેરેક્ટર, તો શું કરીએ આપણે? આન્સર ખાલી છે સ્ટોર કરવો છે, જેન્ડર સ્ટોર કરો. તો વોટ વી ડુ? વી ડિક્લેર અ કેરેક્ટર વેરિયેબલ, કેરેક્ટર જેન્ડર ઓર આન્સર. બે વેરિયેબલ મેં ડિક્લેર કર્યા. ઇફ આઈ વોન્ટ ટુ સ્ટોર જેન્ડર, જેન્ડર ઇક્વલ ટુ મેલ, આવું સ્ટોર કરી શકાય આપણે. આન્સર ઇક્વલ ટુ વાય, બરાબર. બટ ઇફ આઈ વોન્ટ ટુ સ્ટોર નેમ, then what should I do? If I want to store name, what should I do? Can I store name in this variable? Can I store Ramesh in this variable? Ramesh નામ છે તો આમાં સ્ટોર કરી શકીશ. name equal to કરીને સિંગલ કોટમાં Ramesh. Is this right or wrong? Wrong. Why? Double quote. It should be in double quote because it is collection of characters. પહેલો point. પહેલો point શું છે? If it is collection of characters, then it should be in double quote and it is known as string constant. અને આપણે શું કહીએ છીએ? string constant. કલર ચેન્જ થઈ ગયો string constant નો. Now can I store Ramesh in this name variable? Is it possible? No, because name can store only one character, like gender and answer. Like gender and answer, name can store only one character, so it can store only R. It cannot store AMESH, or syntactically it will give me an error also.
કે ભાઈ નેમમાં તો કેરેક્ટર આવશે, તમે સ્ટ્રિંગ સ્ટોર કરી રહ્યા છો. સપોઝ ઇફ આઈ કમ્પાઇલ માય પ્રોગ્રામ, ફર્સ્ટ ઇઝ સ્ટેટમેન્ટ મિસિંગ સેમિકોલોન એન્ડ ધેન કેનોટ કન્વર્ટ કેરેક્ટર સ્ટાર ટુ કેરેક્ટર છે, બતાવે છે ને આપણે કંઈક એવી એરર બધે જે આપણને ખબર નથી પડતી, પણ આપણને આમાં ખબર નથી એટલે આઈડિયા નથી આવતો. બટ ઇટ સેઝ સેમ થિંગ, ભાઈ એક વેરિયેબલ એક કેરેક્ટર સ્ટોર કરવાનો છે તમારે, એમાં તમે આખી પૂછડી નાખી દીધી છે, અથવા ઉંદેડાની જવાની જગ્યાથી તમે એમાં હાથી સ્ટોર કરવા જાઓ, ક્યાં થાય એવું કહે તમને. સો વોટ શુડ આઈ ડુ? આઈ શુડ ગીવ નેમ લિમિટ કે ભાઈ મેક્સિમમ 30 કેરેક્ટર્સ આઈ વોન્ટ ટુ સ્ટોર. કેટલા કેરેક્ટર સ્ટોર કરવા છે? 30 કેરેક્ટર્સ. તો રમેશ અંદર સ્ટોર થઈ જશે. ઇટ સેઝ એલ વેલ્યુ રિક્વાયર્ડ. હું રમેશ અહીંયાથી કાઢી નાખું છું, બરાબર, અને અહીંયા મૂકી દઉં છું, બીકોઝ આઈ કેનોટ સ્ટોર નેમ ડાયરેક્ટલી લાઈક ધીસ, પણ અહીંયા સ્ટોર કરાશે. થઈ ગયું રમેશ સ્ટોર અંદર, because this method is only possible at the time of initialization. તમે જ્યારે ડિક્લેર કરો ત્યારે તમે એની વેલ્યુ આપી દેવા માંગતા હોય ત્યારે તમે આ રીતે સ્ટોર કરી શકશો, બાકી તમારે એની અંદર મહેનત કરવી પડશે. We cannot store string directly into name variable. સમજાય છે બધાને? હા કે ના? Yes, sir. હવે આટલે સુધી ક્લિયર? વોટ ઇઝ સ્ટ્રિંગ કેરેક્ટર એરે? What is character array? Is it clear? And if I take add watch, or if I watch this variable name, how it shows? જો તમે ધ્યાનથી જોશો ને તો ખ્યાલ આવી જશે. અત્યારે શું છે? ગાર્બેજ વેલ્યુ છે ને, અંદર કચરો ભર્યો છે. જેવું આગળ જશે અંદર શું સ્ટોર થઈ ગયું? રમેશ સ્ટોર થઈ ગયું. And if I say name array name 0, so it shows me R. If I check name 1, it shows A. If I check name 2, it shows M. દેખાય છે બધાને? Yes, sir. તો દરેકે દરેક લોકેશન ઉપર શું કર્યું છે ને? નેમ સ્ટોર કરેલા છે. એટલે સપોઝ if I write my character array, if I declare, or what I have done, I have declared my character array like this, and if I write like name equal to 30 and then Ramesh, correct? મેં આવું કંઈક લખ્યું છે, તો એને શું કર્યું? નેમ R અહીંયા, A અહીંયા, M અહીંયા, E અહીંયા, S અહીંયા, H અહીંયા, રમેશ આ રીતે સ્ટોર કર્યું. And I can refer this with name 0, આ નેમ 1 માં છે, આ નેમ 2 માં છે, this is in name 3, this is in name 4, this is in name 5, and last character which is not visible to us is our null character. કયો છે? null character અંદર છે જ પણ આપણે દેખાતો નથી. this null character marks end of string. this null character marks end of string. Is this clear to all? સ્ટ્રિંગ ક્યાં પૂરી થઈ એ કઈ રીતે ખબર પડે? પાછળ નલ કેરેક્ટર હોય તો. જો નલ કેરેક્ટર ના હોય તો પાછળ જે કચરો હોય બધો પ્રિન્ટ કરે રાખશે. સમજાય છે બધાને? જ્યાં સુધી નલ કેરેક્ટર નહીં આવે ત્યાં સુધી. મેમરીમાં ગાર્બેજ વેલ્યુમાં ક્યાંક નલ તો પડ્યો હોય ને, તો એ ત્યાં સુધીની વેલ્યુઝ તમને બતાવી દેશે. Is this clear to all? Yes, sir. Yes, sir. Okay. Yes, sir. આપણે આપણા પ્રોગ્રામમાં જઈએ પાછા. તો સર વન ક્વેશ્ચન. હા બોલ બોલ. સર આ રમેશની જગ્યાએ આપણે બીજું કોઈ નામ લઈએ જે 5 ની બદલે 6 લેટર હોય અને એરેની સાઇઝ 6 હોય તો પણ છેલ્લે નલ કેરેક્ટર સ્ટોર થાય? તો મેં તને ઓલરેડી શોધવાનું કીધેલું જ છે.
તમારે શોધવાનું જ છે ને, હા કે ના? યસ સર. I can store my or initialize my array with the help of curly bracket also. પણ એના માટે મારે શું કરવું પડે? દરેક કેરેક્ટર અલગથી આપવો પડે. This is also same thing. આ પણ એ જ વસ્તુ છે. If I start my program, this is garbage value, Ramesh is there. સમજાઈ ગયું બધાને? h ની અંદર શું આવે છે? એ જ વસ્તુ આવી ગઈ ને, અને નેમમાં શું બતાવ્યું? It has shown as an array. હવે હું આને ચેન્જ કરું છું જરા. I am saying 30. Choose me expression syntax. એની અંદર શું પડ્યું છે? ગાર્બેજ છે. If I check 29, can you see this? It is null character. અને આપણામાં ક્યાં હતો? 6 માં પણ null character હોવો જોઈએ છે, કારણ કે 0 1 2 3 4 5 અને આ 6 છે. હવે હું 7 ચેક કરીશ ને તો 7 માં કોઈ વેલ્યુ હશે પાછી, તો કેમાં null character છે. એ ગાર્બેજ વેલ્યુઝ છે. કેવી છે? If I check 11, $29 ઉપર આપણને કચરો તારી ભલી થાય ત્યાં નલ નાખી દીધું એને. 30 માં શું મળ્યું આપણને? નલ કેરેક્ટર મળ્યો. અરે સોરી, કંઈક ગાર્બેજ મળી. સમજાઈ ગયું બધાને? હા કે ના? Yes, sir. નાઉ ટુ એક્સેપ્ટ ધીસ સ્ટ્રિંગ, મારે નામ તો મેં ફિક્સ કરી દીધું, પણ હંમેશા નામ તો આપણે એવું થોડી લખી શકાય. પોસિબલ છે હંમેશા નામ રમેશ રાખવું આપણા પ્રોગ્રામમાં? ઇન્સ્ટેડ ઓફ નેમ. અચ્છા, તમારે દર વખતે અલગ અલગ સ્ટુડન્ટના અલગ અલગ નામ લેવાનું થશે ને, હા કે ના? Yes, sir. ઓકે, તો printf \n enter your name. Now we can use scanf %s instead of %d. We are using %d for integer values, but here we are going to accept character value. So it is, and it is string. It is going to be a string. Character hoy to શું કહેવાય? printf \n enter your gender. આ એરર આપશે હો મને, પણ છતાં પણ બતાવું છું તમને. એરર કઈ રીતે સોલ્વ કરવાની એ પણ ખબર પડી જાય. ફોર કેરેક્ટર we should use %c and then %gender. Correct? Enter your name %s and see the difference over here. Instead of writing %name, I am going to write simple name. Why so? Why so? કેમ આવું લખ્યું મેં? What is there in array name? આ મેં કીધું લાસ્ટ લેક્ચરમાં. What is there in array name? Array name શું બતાવે છે? If I write integer a b c and that too in form of array, so what is a? Array name. B is array name. C is array name. And what is there in array name? What is stored in array name? Can you recall? A. શું હોય? એડ્રેસ. એડ્રેસ હોય. પાક્કું? પાક્કું? મે બી છે, કારણ કે એમ્પરસેન્ટ આપણને એડ્રેસ આલે છે એ લખ્યું ને, તો એમાં એડ્રેસ જ હશે. ઊંધું લોજિક લગાવ્યું, બટ યુ આર કરેક્ટ. તને યાદ નહોતું, પણ જે દ્રષ્ટિથી એને વિચાર્યું કે અહીંયા એમ્પરસેન્ટ લગાવીને આપણે શું કરીએ છીએ જેન્ડરની આગળ? we are retrieving address of this gender variable. But if we are not writing ampersand in front of name, what
what is stored in name? Address of starting address of an array. What is stored in array name? Starting address of an array. લાસ્ટ લેક્ચર જો તમે યુટ્યુબ પર ચડાવો તો ફરી જોજો બધા, એની અંદર કીધું હતું ભાઈ એરે નેમમાં શું હોય? સ્ટાર્ટિંગ એડ્રેસ હોય, એવું કંઈક હતું. સો હિયર આઈ એમ ગોઈંગ ટુ સ્ટોર માય નેમ એન્ડ we'll say printf exclamation welcome %s and again we'll say name. આ તો સાદો વેરિયેબલ છે એટલા માટે આપણે શું કરીએ છીએ? ડાયરેક્ટ વેરિયેબલનું નામ લખી દઈએ છીએ અથવા એરેનું નામ લખી દઈએ છીએ. વી વોન્ટ હોલ એરે. આપણે આખું નામ પ્રિન્ટ કરવું છે, ખાલી એક કેરેક્ટર નથી કરવો. ખાલી એક કેરેક્ટર નથી કરવો. સમજાઈ ગયું આટલું બધાને? તો હું રન કરું આને. હા કે ના? કોઈ બોલ્યું નહીં? हाँ सर. ઓકે. mail enter your name Ramesh and printf સરસ. વેલકમ રમેશ. આવી ગયું ખ્યાલ? અહીંયા મારે જેન્ડર આપી દેવો છે. યોર જેન્ડર ઇઝ %C અને અહીંયા પાછળ કોમા કરીને શું આપીએ? જેન્ડર. શેલ આઈ ટ્રાય અગેન? ફરી હું એન્ટર કરું છું. એન્ટર યોર જેન્ડર. I am saying M and enter. Enter your name Ramesh Suthar. Now ધ્યાન રાખજો. if I check output, અલા ફરી સુથાર ક્યાં જતું રહ્યું? આ તો બરાબર ગયું યાર, જેન્ડર ઇઝ એમ, પણ રમેશ એકલું જ આવ્યું ને, હે ને? હા કે ના? તો બોલો. Yes sir. ઉપર તું ના બોલ તો મારે કરવાનું. મારે પ્રોબ્લેમ સોલ્વ કરો ને, હું કાઢ નાખું. આ જેન્ડર એડ કરું કે તારે એમાં લોચું પડ્યો હશે. હું તમારી જેમ વિચારું ને થોડું. ફરી રન કરું. લે પાછળ સુથાર નીકળી જ જાય. આવું કેમ થાય? સુથાર સાહેબ આપણા રહેતા જ નથી. ફરી ટ્રાય કરીએ આપણે. અચ્છા, મેલમાં કદાચ પ્રોબ્લેમ છે. ફિમેલ ટ્રાય કરો. સર તમે કેસ મૂકો છો એટલે કદાચ નલ કેરેક્ટર વચ્ચે આવી જતો હશે. ઉભો રે ડાયા, ઉભો રે. મેં શું કીધું તું? શાંતિ રાખો, હું મારો પ્રોબ્લેમ સોલ્વ કરું છું. તમે શું કર્યું? વચ્ચે બોલ્યા. તમને આવડે મને ખબર છે, પણ તમે બીજાને હેરાન કરો છો. ટોટલ કેરેક્ટર્સ કેટલા છે? જો પાછળ રાણી અને શું સરનેમ આપી દઉં, ભૂલી ગયો. પટેલ. હા, રાણી પટેલ. તો પછી 1 2 3 4 ચોથા પછી પાંચમા કેરેક્ટર ઉપર શું છે? એટલે 0 ઉપર R છે, 1 ઉપર A છે, 2 ઉપર N છે, 3 ઉપર I છે. તો 4 ઉપર શું છે મારે ચેક કરવું છે. 4 નેમ 4 લઈને આપણે ચેક કરીએ. એ હા, it is null character. Can you see this? Can I check what is there in fifth character? લે 6 માં બોલો, છે જ નહીં કઈ. શું કરશું આપણે? we'll use another function. આપણે
ઇનપુટ આઉટપુટના ફંક્શન શીખ્યા ને જ્યારે ત્યારે instead of scanf we had learned or we had seen getAs function is there, getAs and then name. If you want to accept a string, you can use getAs unformatted input function. If you want to output a string, you can use putas unformatted function. Correct? Ha ke na? If I try this, gender m then le getAs તો લીધું જ નહીં. What happened? હવે કોઈને આઈડિયા? હું ફરી રન કરું છું, ધ્યાનથી જોજો શું ભૂલ છે બતાવીશ, દેખાશે નહીં આવી ક્યાંય ભૂલ. when I'm entering gender and I'm pressing enter, અહીંયા હું enter આપું છું, દેખાય છે બધાને? then it comes in my program to second line અને it asks you to print enter your name. અહીંયા gender આપતી વખતે how many characters I have entered? 2 characters, m અને enter બે મેં ઇનપુટ કર્યા છે. કયા કયા? m and after that I had pressed enter to move on to next line in my program. બરાબર? એટલે બે કેરેક્ટર છે. enter your name will be printed and what getAs will do, મેં જે બે કેરેક્ટર લીધા હતા એમાંથી એક કેરેક્ટર ગયો જેન્ડરમાં m અને બીજું જે કેરેક્ટર રહ્યો enter એને લઈ લીધો. જ્યારે હું અહીંયા F7 આપીશ તો can you see it is nothing but empty string. It is nothing but empty string. So how I can solve this error? When I accept values using getAs, I should use flush all function or plus stdin. What is this flush all function? Flushes all open stream. Flush all clears all buffer. When you entered something from keyboard, it goes to buffer and from there computer will read input, like input નું બફર હોય. તમે જે પણ કીબોર્ડમાંથી એન્ટર કરો છો એ ક્યાં જશે? ઇનપુટના બફરમાં જશે અને ત્યાંથી સી પ્રોગ્રામ એને જે વેલ્યુઝ લેવાની છે આ નવી આવી છે બધી રીડ કરીને એના વેરિયેબલમાં સ્ટોર કરતું જશે. તો જ્યારે ફ્લશ ઓલ કરો એટલે મેમરીમાં જે કંઈ પણ પડ્યું છે બધું શું થઈ જશે? ફ્લશ થઈ જશે. આપણને પ્રોબ્લેમ ક્યાં આવે છે કે જ્યારે હું સિંગલ કેરેક્ટર એન્ટર કરું છું પછી એન્ટર પ્રેસ કરું છું ત્યારે સિંગલ કેરેક્ટર એન્ટર કર્યા પછી જે પણ વેલ્યુ મેં એન્ટર કરી એ અંદર બફરમાં જ પડી છે. એમ મેં એન્ટર કર્યું તો એમ ક્યાં ગયો? જેન્ડર વેરિયેબલમાં સ્ટોર થઈ ગયો, પણ જે એન્ટર પ્રેસ કર્યું એ એઝ ઇટ ઇઝ પડ્યું છે. તો હવે એન્ટર ક્યાં સ્ટોર કરી દે છે? નેમમાં લઈ લે છે. એન્ટર ઇન્ડિકેટ્સ end of string or it is replaced by null character. It is replaced by null character. What flush all will do? getAs કરતા પહેલા મેમરીમાં જે પણ કે બફરમાં જે કંઈ પણ પડ્યું છે બધું ક્લિયર કરી દેશે. બરાબર? તો હવે આપણે આપણો પ્રોગ્રામ રન કરીને જોઈએ. ઓકે, વન મોર પોઈન્ટ. ફ્લશ ઓલ ક્યાં છે? It is also in stdir.h. આપણે બીજી લાઇબ્રેરી યુઝ કરવાની જરૂર નથી. તો હવે આપણે રન કરીએ આપણો પ્રોગ્રામ. gender m then printf enter your name flush all and then getAs. ચાલે છે રમેશ પટેલ. Now it shows me a complete string. If I am using scanf will accept your string but it will replace these spaces with null character. scanf શું કરશે? સ્પેસ ને નલ કેરેક્ટર થી રિપ્લેસ કરી દેશે. એટલે આપણે એક વર્ડ જ એક્સેપ્ટ કરી શકશે scanf થી. We cannot accept whole string with the help of scanf, whereas getAs help us to accept a string with spaces also. સ્પેસ સાથે પણ આપણે સ્ટ્રિંગ એક્સેપ્ટ કરી શકીએ. એવું શાનાથી પોસિબલ થાય છે? getAs થી થાય છે. સમજાય છે બધાને? હા કે ના? બોલો ખરા? બોલો ને.
હા કે ના? સમજાઈ ગયું? બે તને એકલા જ સમજાય છે, બાકીના બધા શું મૂંગા બેઠા છે? યસ સર. યસ સર. તો આવું કેમ ચાલે યાર? હજી છોકરાઓ જ બોલે યાર, છોકરીઓ તો શાંત જ છે. છોકરીઓને ખબર નથી પડતી લાગતી છે ખરા બધા? અચ્છા 29 છે એટલે 27 છે ઇન શોર્ટ. છોકરીઓ ખબર પડે છે, છોડીઓ કહીએ આપણે ચલોતરે. છોડીઓ ખબર પડી? हाँ सर. યસ સર. તો હવે મારે છોડીઓ બોલવું પડશે તો તમને ખબર પડે, બાકી ખબર નથી પડતી લાગતી. સૌરાષ્ટ્રમાં છોડીઓ ના કે દીકરીઓ કે. દીકરીઓ ખબર પડી છે કોઈ સૌરાષ્ટ્ર વાળું? કોઈ નથી. હા સર. તું સૌરાષ્ટ્રનો? હા. હા તો તું પણ ક્યાં છોકરી છે? ઓકે ઓકે કુલદીપ, ચાલશે તે હા પાડી તોય તે સૌરાષ્ટ્રનો છે એટલે તે હા પાડી. હવે આગળ જઈએ આપણે. Now if I want to, so here footage is also working in the same way. રમેશ પટેલ લઈ લીધું છે આપણે. તો એને એકવાર પ્રિન્ટ કર્યું વેલકમ રમેશ પટેલ, અને footage will print on a new line only. footage ક્યાં પ્રિન્ટ કરશે? સેમ લાઈન ઉપર પ્રિન્ટ કરશે. if you want new line you should put new line. footage શું કરશે? it will print your string and it will move cursor to new line. તમે અહીંયા જોશો તો કર્સર ક્યાં આવી ગયું જોયું તમે? નીચે બ્લિંક થાય છે, છેક નીચે બ્લિંક થાય છે, દેખાય તમને? યસ સર. તો footage what Yes, sir. footage will do, it will print your string on same line where cursor was and it will move cursor to new line. string print કર્યા પછી \n print કરે છે. જો તમારે શરૂઆતમાં જ જોઈતું હોય તો you need to put printf \n explicitly. કોઈ ડાઉટ છે આટલે સુધીમાં? ન હોય તો હવે આપણે આગળ જઈએ. અત્યાર સુધી આપણે નામ પ્રિન્ટ કરતા હતા. now will print characters individually. for that I will require integer variable, integer I. if I want to print simple, printf single character \n %c, and if I write name 0, what it will print? If I write like this, what it will print? R. It will print R. R, capital R, correct? If I write name 1, what it will print? A. Okay. If I have got stored I equal to 0 and if I put I over here, will it make any difference? No. If I say I plus plus over here and if I say again I over here, what will it make difference? અહીંયા શું પ્રિન્ટ થશે? RH થશે. હવે I ની વેલ્યુ થઈ ગઈ 1, I plus plus કર્યું એટલે આપણે અહીંયા, અને અહીંયા શું કર્યું એને પ્રિન્ટ? એ જ પ્રિન્ટ કરશે, જે પ્રિન્ટ થતું હતું એનું એ જ પ્રિન્ટ થશે. આવી ગયો ખ્યાલ બધાને? Yes sir. Yes, sir. ઓકે, તો હવે આની જગ્યા પર હું ફોર લૂપ લઈ લઉં. ફોર I equal to 0, I less than ખબર નથી મને, હું ગપ્પા મારું છું, પણ અને I plus plus હું અહીંયા લઈ લઉં છેલ્લે. આ કે થઈ ગયું I plus plus, બરાબર? now I have got one loop, but where this loop should be terminated? આ લૂપ ક્યારે ટર્મિનેટ થવી જોઈએ? હું ફરી રન કરું પ્રોગ્રામ, center m, then
વેલકમ નેમ it has printed 2 times. આવી ગયો આપણો કર્સર નવી લાઈન પર. It is starting from here, correct? If I got add watch, I can see that too. નેમ 6 ની જગ્યા પર હું શું કરી દઉં, નેમ I કરી દઉં, એટલે મને પહેલા શું બતાવશે, 0 I ની વેલ્યુ કેટલી છે જોઈ છે આપણે. I ની અત્યારે વેલ્યુ છે 1256, ગાર્બેજ વેલ્યુ છે. If I initialize to 0, it will show R, it will print R. હવે A M E તમે જો અહીંયા પ્રિન્ટ થતું જાય છે, જોયું તમે લાઈનમાં H પછી સ્પેસ પછી P આવે છે કે નહીં, બધું બરાબર આવે છે ને. જો P પ્રિન્ટ થશે, આવી ગયો P. I can take output window also. Now it will print A. હવે T E L and here it should stop. નલ કેરેક્ટર એને બંધ કરી દેવાનું છે, અથવા I બાર થાય ત્યારે. પણ આ I બાર છે કે નહીં આપણને ક્યાંથી ખબર પડે. જોયું તમે, ચાલો શું આવે છે, ગાર્બેજ વેલ્યુઝ આવે છે 29 30 31 32 33 35 36. કેવું મસ્ત દેખાડે, જોયું તમે. આ બંધ થાય લૂપ મારી. નો સર. આ બધું ગાર્બેજ અંદર પડેલું જોયું તમે મેમરીમાં, દેખાય તમને આ? Yes, sir. ઓકે, તો વોટ ઇઝ પ્રોબ્લેમ કે મારી લૂપ ઊભી નથી રહેતી. અહીંયા મેં કન્ડિશન નથી મૂકી એટલા માટે. હવે મારે ઊભી રાખવી હોય તો શું કરવું જોઈએ? વેર શુડ આઈ સ્ટોપ? મારે સ્ટોપ ક્યાં કરવું જોઈએ? જ્યાં નલ કેરેક્ટર આવે ત્યાં આગળ, બરાબર છે? નલ કેરેક્ટર આવે ત્યાં ઊભું રહી જવું જોઈએ ને. યસ સર. ઓકે, તો નેમ કરંટ કેરેક્ટરમાં શું છે મને કેવી ખબર પડે? નેમ આઈ થી મને ખબર પડી જાય. વોટ ઇઝ નેમ આઈ રિટર્નિંગ? નેમ આઈ મને શું આપે છે પાછું? કરંટ કેરેક્ટર, આઈ વાળો કેરેક્ટર આપે છે. હવે આઈ વાળો કેરેક્ટર પ્રિન્ટ થાય છે, અને આઈ વાળો કેરેક્ટર નલ કેરેક્ટર છે કે નહીં એવું મારે ચેક કરવાનું છે. હા કે ના? બોલો. Yes, sir. હા સર. તો મારે લૂપ ક્યાં ઊભી રાખવાની છે? Null character आया था. તો પહેલો કેરેક્ટર નલ કેરેક્ટર છે. રમેશ મેં એન્ટર કર્યું છે, એમાં પહેલો કેરેક્ટર નલ કેરેક્ટર છે. નો. અચ્છા, નલ કેરેક્ટર ના હોય તો લૂપ ચાલુ રહેવી જોઈએ. કે નલ કેરેક્ટર હોય તો ચાલુ રહેવી જોઈએ? નલ કેરેક્ટર ના હોય તો નલ કેરેક્ટર ના હોય તો મીન્સ આર છે તો લૂપ આગળ જવી જોઈએ, પછી એ છે તો પણ આગળ જવી જોઈએ, બરાબર ને? તો મારી લૂપ આગળ ક્યાં સુધી ચાલવી જોઈએ? જ્યાં સુધી નોટ ઇક્વલ ટુ નલ કેરેક્ટર થાય ત્યાં સુધી. સમજાઈ ગયું આ બધાને? હા કે ના? અહીંયા હું Yes, sir. કલ્પના મૂકી શકું છું, પણ નથી મૂક્યા કારણ કે સિંગલ લાઈન છે. આવું લખવાનું હોય પણ સિંગલ લાઈન છે લૂપમાં, એટલા માટે મારે કર્લી બ્રેકેટની જરૂર નથી. because it is not a compound statement. compound statement નથી થતું અત્યારે, એટલા માટે. now if I run this program, અહીંયા પણ જોતા જજો, ઈ છે તો અહીંયા ઈટ થશે. S S H H blank blank આવી ગઈ, P A T E L, and at null character it has stopped my execution. લૂપ માંથી બહાર નીકળી ગયું અને મારો પ્રોગ્રામ પૂરો થઈ ગયો. કોઈ ડાઉટ છે આમાં? નો સર. Okay, now I'm modifying little bit.
આટલે સુધીનું પાકી ખબર પડી ગઈ? યસ સર. હવે આમાં ડાઉટ હશે ને તો પ્રોબ્લેમ ક્રિએટ કરશો, એટલે મહેરબાની કરીને ડાઉટ ક્લિયર કરી લેજો હોય તો. છે કોઈ ડાઉટ? નથી. Now each and every character in computer is stored in which format? Binary format. And do you agree with it? યસ સર. All binary values are nothing but integer values. શરૂઆતમાં આપણે જોયું તો બધા કીબોર્ડની બધા કેરેક્ટર્સ આપણે ભેગા કર્યા અને બધાને નંબર આપ્યા. એ નંબર શું કરતા? એ નંબરને શું કહેવાય? when I press A from keyboard, આપણે એવું જોયું હતું કે એમાંથી કીબોર્ડમાંથી હું A પ્રેસ કરું તો શું જવું જોઈએ? A જવો જોઈએ કે શું જાય કીબોર્ડમાંથી? નંબર. કયો નંબર? કેપિટલ એ હોય તો 65. 65 જશે તો હું વાયર કાપીને 6 કાઢ લો તો 5 જશે ને ખાલી. આન્સર સાચો છે પણ થોડોક અધૂરો છે. કીબોર્ડમાંથી હું જ્યારે A પ્રેસ કરું ત્યારે કીબોર્ડમાંથી શું જવું જોઈએ? સિગ્નલ. ઇલેક્ટ્રિક સિગ્નલ. Okay, fine. Electric signals. And which format? હજી આન્સર સાચો છે પણ થોડો અધૂરો છે. હવે પેલા બે આન્સર ભેગા કરો તો થાય સાચો આન્સર. ASCII ફોર્મેટ. What is 65? બધું તો કકડા આવે છે. ASCII values. It is ASCII value. Whenever I press A from keyboard, what computer does or what keyboard will do? It will transfer or it will send electric signals in form of binary code of 65 or ASCII value of A65 to CPU. જ્યારે પણ હું A કીબોર્ડમાંથી દબાવું ત્યારે શું જશે? કીબોર્ડ શું મોકલશે? ઇલેક્ટ્રિક સિગ્નલ્સ મોકલશે. કયા ફોર્મમાં? 65 એનો 65 છે બાઇનરી আর ASCII વેલ્યુ. એની ASCII વેલ્યુ કેટલી છે? 65. તો 65 ને બાઇનરીમાં કન્વર્ટ કરો. એ પ્રમાણે જે સિગ્નલ્સ થતા હોય એ સિગ્નલ્સ જશે 0101 કરીને CPU ને. સમજાઈ ગયું આ? So what I mean to say is that if I am displaying R over here, what is internally stored? R store થયો હશે? Yes sir. Are you sure? Are you sure? Yes sir. What I am doing? I am displaying %D. Instead of %C, I am displaying %D, means it should show integer value. ફરી રન કરીએ આપણે. ઇન્ટરનલી રમેશ પટેલ બતાવે છે નેમમાં. It shows Ramesh Patel on same line. Now R, it should print R, correct? Yes or no? Yes sir. It displays 82, 97, 109, 101, 115, 32, 80, 97. What are these? ASCII values. These are ASCII values of Ramesh Patel. Now if I want to display %C, %D. So for first %C, I have got first time name I, and in place of I want to show character as well as its ASCII value of Ramesh Patel. तो હું બે વાર name I મારે ડિસ્પ્લે કરવું પડશે. એકવાર કેરેક્ટર તરીકે, એકવાર ઇન્ટીજર તરીકે. मैं आपको कैपिटल में आप्યું. So it will display your ASCII values from 65 to 90 આવશે. 65 થી લઈને 90 ની વચ્ચે આવશે. 65 શેના માટે છે? કેપિટલ એ માટે.
અને 90 છે કેપિટલ Z માટે. તો એની વચ્ચેની જ ASCII વેલ્યુઝ તમને બતાવશે. ડિસ્પ્લે થઈ ગયું. R82 65. કેન યુ સી ધીસ? સ્પેસનું 32 છે. કોઈ ડાઉટ એટલે સુધી? નો સર. Okay, so now you can manipulate each and every character in it. If I want to check whether gender अथवा एक वेरिएबल और एक कैरेक्टर ले लिया, एंटर कैरेक्टर અને હું જેન્ડર ની જગ્યાએ ખાલી g વેરિએબલ લઈ લઉં, જેન્ડર કાઢી નાખું છું તમને ખબર પડે એટલા માટે. Now what I want to do, I want to check whether g is present or not. તમારો પેલો જે પહેલો પ્રોગ્રામ કીધો હતો ને નંબર લો નંબર છે કે નહીં, તો એના માટે લખું છું. તમને થોડો આઈડિયા આવી જશે કે ભાઈ જી રમેશ પટેલમાં છે કે નહીં, અથવા જીમાં તમે જે કેરેક્ટર નાખો છો એમ કરીને કે કોઈ પણ કેરેક્ટર નાખો એ રમેશ પટેલમાં પ્રેઝન્ટ છે કે નહીં એ મારે ખાલી ચેક કરવું છે. તો ઇફ આઈ એમ નોટ યુઝિંગ ધીસ, કેરેક્ટર્સ ડિસ્પ્લે નથી કરતો એટલે મેં કોમેન્ટ કરી દીધું ઇફ નેમ I is equal to G, printf \n %c is present in %s G comma name. If I write this over here, it is again a problem. Cam? Because it will show me something else. દર વખતે ચેક કરતું જશે. જી ની અંદર શું છે? m છે. Now it will check whether name I r is equal to m or not. No. Again a છે નથી, m છે તો એ શું કરશે? પ્રિન્ટ કરવા જતું રહેશે. જોજો એમ એસ પ્રેઝન્ટ ઇન રમેશ પટેલ, પણ હજી આગળ ચેક કરતું જ જાય છે. જો બે વાર એમ હોત તો બે વાર આ પ્રિન્ટ થાત ને. સપોઝ ફરી રન કરીએ આપણે, નાની આપી અંદર આપી દઉં છું એ, આવી ગયું રમેશ પટેલ. A is present in રમેશ પટેલ. અગેન ફરી એ આવ્યો તો ફરી એ આવશે. છે બે વાર મેસેજ આવ્યો ને. વોટ ઇટ શુડ શો? ઇટ શુડ શો અકરન્સ, કે એ કેટલી વાર આવે છે એવું આપણે પ્રિન્ટ કરવું છે. તો અહીંયાથી આપણે આ મેસેજ કાઢી નાખીએ, એને નીચે આપી દઈએ અને મેસેજ થોડો મોડિફાઈ કરશું. બટ વી નીડ ટુ કાઉન્ટ અકરન્સ, કેટલી વાર આવે છે. તો એક કાઉન્ટર વેરિયેબલ એક્સ્ટ્રા લઈ લઈએ, કોમા કાઉન્ટ ઇક્વલ ટુ 0. અને જ્યાં જ્યાં પણ ચેક થાય કે ભાઈ બરાબર નેમ આઈ બરાબર જી થઈ જાય, હું શું કરીશ? કાઉન્ટ પ્લસ પ્લસ, બહાર નીકળીને %c or %c is present %d times in %s. તો જી અને નેમની વચ્ચે મેં એક %d બીજો મૂક્યો એટલે કાઉન્ટ આપી દઈએ આપણે. અગેન ઇફ આઈ એમ ચેકિંગ m, રમેશ પટેલ કેટલી વાર આવશે? એક જ વાર આવશે ને. પટેલ પૂરું થઈ જશે, નલ કેરેક્ટર આવશે ત્યાં મારી લૂપ બહાર નીકળી જશે. અને કાઉન્ટની વેલ્યુ કેટલી થઈ ગઈ છે જોવું જોઈ શકાય. કાઉન્ટ 1 થઈ ગયું છે બરાબર. m is present one time in Ramesh Patel. Same thing again if I try again for a, રમેશ પટેલ, તો હવે કાઉન્ટની વેલ્યુ કેટલી છે? 0 છે. અહીંયા કમ્પેર જ્યારે a સાથે થશે ત્યારે અહીંયા કાઉન્ટ 1 થઈ જશે. થઈ ગયું 1 અહીંયા.
સેમ વે પી એ આવશે ત્યારે ફરી કાઉન્ટની વેલ્યુ 2 થઈ જશે. નાઉ મેસેજ વિલ બી એ ઇઝ પ્રેઝન્ટ 2 ટાઈમ્સ ઇન રમેશ પટેલ. થઈ ગયું બધાને આઈડિયા આવી ગયો? What we are doing, we are counting occurrence of a in Ramesh Patel or in entered string. We are counting occurrence of a character in a string. કોઈ ડાઉટ છે આમાં? હા કે ના? સર એકવાર પાછું લેજો ને. શું કહે છે? એકવાર પાછું લેજો ને, ખબર ના પડી થોડી. પાછું લો એટલે ક્યાં પાછું લો? પાછી એટલે રીએક્સપ્લેન. અચ્છા, રીએક્સપ્લેન. તું એક્સપ્લેન કર, તને ક્યાં સુધી સમજાયું, પછી આગળનું એડ કરી દઈશ. આજે નવો વેરિયેબલ લીધો ને આપણે જી, હા જેન્ડર નો એ ખબર ના પડી. એ અને આ કાઉન્ટ પ્લસ પ્લસ નો છે ને એ થોડું વીક છે મારું એટલે. એ તારું વીક છે? વીક તો હોય જ નહીં, ખબર ના પડી એવું. જી ઇઝ અ સિમ્પલ વેરિયેબલ, જેન્ડર નથી. હવે ખાલી જી વેરિયેબલ છે, બરાબર છે? યસ. જી ની અંદર હું જે પણ એન્ટર કરીશ એ આ સ્ટ્રિંગમાં છે કે નહીં એ ખબર પડશે, ચેક કરી આપશે. કેટલી વાર છે એ પણ ચેક કરી આપશે. હવે આગળ બોલ. સપન આગળ બોલ. પ્રોગ્રામ શું કરે છે આ? ચેક કરશે કોઈ પણ લેટર સ્ટ્રિંગમાં કેટલી વાર છે એમ. હા, તો પહેલા કેરેક્ટર લીધું, બરાબર, પછી સ્ટ્રિંગ લીધી, પછી દરેક કેરેક્ટર માટે આપણે એક કેરેક્ટર ચેક, દરેક સ્ટ્રિંગના કેરેક્ટરની સામે આપણે આપણો એન્ટર્ડ કેરેક્ટર ચેક કરાવીએ છીએ. જે બંને ઇક્વલ થઈ જશે ત્યાં આપણે ગણવાનું ચાલુ કરી દઈશું. એક ડબ્બો છે, સમજાય છે, ચોકલેટનો, અને તને કોઈ એક રેપર આપે છે કે આ રેપર વાળી કેટલી ચોકલેટ છે ડબ્બામાં ગણી આપ, તો શું કરીશ તું? ડબ્બામાંથી ચોકલેટ લઈને પેપર જોઈને ચેક કરીશ. હા, ડબ્બામાંથી જોઈ રેપર જોઈને ચેક કરીશ. ચેક કરીને પછી તું શું કરીશ? મનમાં કાઉન્ટ કરીશ ને, 1 2 3. યસ સર. હે? હા હા. હા, તો હું અહીંયા વેરિયેબલમાં કરાવું છું. કાઉન્ટ ઇક્વલ ટુ સૌથી પહેલા મેં 0 કરી દીધું. જ્યાં મને એ મળશે નેમની અંદર તો હું કાઉન્ટ પ્લસ પ્લસ કરાવી દઈશ. દર વખતે જ્યાં જ્યાં પણ એ અકરન્સ આવશે ત્યાં હું આ વેરિયેબલની વેલ્યુ ઇન્ક્રીમેન્ટ કરતો જઈશ. અંદર ઇક્લેર્સનું રેપર છે સપોઝ, અને ડબ્બામાંથી મને ઇક્લેર્સની ચોકલેટ મળી તો હું શું કરીશ? સાઈડમાં મૂકી દઈશ. 1 બીજી કાઢીશ, 2 3, એવી જેટલી પણ ઇક્લેર્સની હશે હું બહાર કાઢીને હું શું કરીશ? કાઉન્ટ કરીશ ને. હા હા. હા, તો એ હું આ વેરિયેબલમાં કરું છું. ઓકે, સમજાઈ ગયું સર. ઓકે. અને હવે ફોર લૂપની અંદર ઇફ પણ છે. જો બધા કેરેક્ટર્સ પ્રિન્ટ કરો હોય તો પણ તમે કરી શકો છો, કોઈ વાંધો નહીં. ઇટ ઇઝ એઝ પર યોર રિક્વાયરમેન્ટ. તમે અંદર જે લખવું હોય, તમારે જે જરૂર હોય તમે અંદર એડ કરી શકો છો. કોઈ ડાઉટ છે આટલે સુધી? નહીં તો પછી તમે લૂપના સ્ટ્રિંગના બધા પ્રોગ્રામ્સ લખી શકશો. હવે ઇવન ફંક્શનની અંદર જે બાકી હતા એ પણ તમે લખી શકશો. અને મલ્ટી ડાયમેન્શન એરેના પણ પ્રોગ્રામ છે તમારી પાસે ઉપર. એક્ઝામની અંદર લૂપ સુધીનો પ્રોગ્રામ 55 પ્રોગ્રામ્સ રહેશે. કોઈને ઓછા કરવાની ઈચ્છા ખરી?